ગુડ મોર્નિંગ ઓલ. સો આજે આપણે નેક્સ્ટ ટોપિક સ્ટાર્ટ કરીએ છીએ સર્વિંગમાં મેથડ્સ અડોપ્ટેડ ટુ ફાઇન્ડ એરિયાઝ ફ્રોમ ધ પ્લોટેડ પ્લાન્ટ્સ. બરાબર. હવે આપણે આની પહેલા જેવી મેથડ્સ જોઈ હતી, બરાબર, કે પેલી સિમ્પસન રૂલ્સ હતી, ટ્રેપેઝોઇડલ રૂલ્સ હતી, બરાબર, ઓર મિડ ઓર્ડિનેટ રૂલ હતી, મિડ ઓર્ડિનેટ મેથડ હતી, એવરેજ ઓર્ડિનેટ મેથડ હતી, બરાબર. સો એ બધી મેથડ બી આપણે અમુક વખતે જે બી આપણી જોડે શું કહેવાય પ્લાન અવેલેબલ હોય, બરાબર, અને એનો યુઝ કરી અને આપણે જ્યારે એરિયા ફાઇન્ડ કરતા હોઈએ તો એ રીતે થાય. બરાબર. તો હવે આપણે આ વખતે નવી મેથડ જોઈશું, ગ્રાફિકલ મેથડ. બરાબર. પ્રીવિયસ લેક્ચરમાં આપણે પ્લેનીમીટરની વિશે વાત કરી હતી. સો પ્લેનીમીટર શેના માટે યુઝ થતું હતું કે ભાઈ તમારી જોડે કોઈ મેપ અવેલેબલ છે, બરાબર, એક્ઝિસ્ટિંગ મેપ અવેલેબલ છે, અને એ મેપ ઉપરથી તમારે એરિયા ફાઇન્ડ કરવાનો છે ટ્રેસિંગ કરીને. બરાબર. લાઈક આ રીતનો આપણો કંઈક મેપ છે, બરાબર, અને આનો આપણે એરિયા ફાઇન્ડ કરવાનો છે. તો વિથ ધ હેલ્પ ઓફ ધ પ્લેનીમીટર આપણે યુઝ કરી શકતા હતા. બરાબર. સો સો તમને પ્રીવિયસ લેક્ચરનું મોસ્ટલી બધું યાદ હશે. તો આપણે આજે નવું ટોપિક સ્ટાર્ટ કરીએ છીએ, મેથડ્સ અડોપ્ટેડ ટુ ફાઇન્ડ એરિયાઝ ફ્રોમ ધ પ્લોટેડ પ્લાન. The following two methods are generally adopted to find the areas from the previously plotted plants. First છે graphical method અને second છે આપણી instrumental method. Graphical method માં બે છે, by the help of some geometrical figures and by the application of the various formulas. વેરિયસ ફોર્મ્યુલાઝ આપણે કયા હતા? મિડ ઓર્ડિનેટ હતો, ટ્રેપેઝોડિયલ હતો, એવરેજ ઓર્ડિનેટ હતો અને સિમ્પસન રૂલ હતો. બરાબર. સો એ આપણને ખબર છે, પણ આપણે વિથ ધ હેલ્પ ઓફ ધ સમ જીઓમેટ્રિકલ ફિગર્સ એનું આપણને કોઈ ખ્યાલ છે નહીં. તો આપણે એ જોઈએ. So, area by the geometrical method, the area may be found out by any of the following methods. So, first, by division into the triangles. This is the most common method. In this method, the whole figure is divided into a number of triangles. બરાબર. કે તમારું આ જે ડોટેડ લાઇન્સ તમને જે બતાવી રહી છે, બરાબર, ઓર આપણે ડોટેડ લાઇનની વાત સોરી આ જે લાઇન તમને દેખાઈ રહી છે કર્વેચર ટાઈપની, બરાબર, તો એવો આપણો અનઇવન શેપનો આપણો એરિયા છે. બરાબર. So in this method, the whole figure is divided into a number of triangles. બરાબર. કે નંબર ઓફ ટ્રાયંગલ્સ મારે ડિવાઈડ કર્યા. તમને જે ડોટેડ લાઈન દેખાઈ રહી છે, બરાબર, એ રીતે આપણે એને ડિવાઈડ કર્યા. The base and altitude of the figure of each triangle are scaled and its area is found out by the multiplying half the base of the altitude. બરાબર. આજે આપણી બેઝ લાઈન જે છે, બરાબર, આ છે, પછી આ છે, આ છે, આ છે, બરાબર. તો એ the base and altitude of each triangle are scaled. બરાબર. કે તમારો જે બી ટ્રાયંગલ્સની જે બેઝ લાઈન છે ને જે એનો એલ્ટિટ્યુડ છે, બરાબર, એ તમે સ્કેલ કરી લીધો હોય કે ભાઈ આપણી ઓન ધ સાઇડ 1 કિલોમીટર છે, તો આપણે ઓન 1 સેન્ટીમીટર ઇઝ ઇક્વલ ટુ 1 કિલોમીટર ઓર 1 મીટર ઇઝ ઇક્વલ ટુ 1 કિલોમીટર. સો એ રીતે સ્કેલ કરેલો હોય. તો સો the base and altitude of each triangle are scaled and its area is found out by the multiplying half the base by the altitude. બરાબર. કે બેઝનો હાફ આપણે મલ્ટીપ્લાય બાય એલ્ટિટ્યુડ કરીએ એટલે આપણને કંઈક એનો એરિયા મળે. When the boundaries are irregular, they are replaced by the straight line known as equalizing or give and take line. બરાબર. ઓર આપણે ઈઝી કહીએ કે ભાઈ જ્યારે આપણી બાઉન્ડ્રીઝ અનઇવન શેપનો હોય, બરાબર, કે આખો એરિયા જ અનઇવન છે આપણો, બરાબર, તો એ વખતે આપણે શું કરવાનું કે ભાઈ સ્ટ્રેટ લાઈન આપણે લીધી, બરાબર, એને આપણે ઓર્ડિનેટ બી કહી શકીએ, ઇક્વિલાઇઝર બી કહી શકીએ, ઇક્વિલાઇઝિંગ લાઈન બી કહી શકીએ, અને ગીવ ઓર ટેક લાઇન્સ બી આપણે એને કહી શકીએ છીએ. These lines are so drawn that they exclude as much area as they include. બરાબર છે કે વોટ ઇઝ ગીવ એન્ડ ટેક. બરાબર. આ લાઈન તમે જે જોઈ રહ્યા છો, બરાબર, સ્ટ્રેટ આપણે આ સ્ટ્રેટ લાઈનની વાત કરીએ, બરાબર. સો એવી રીતે ડ્રો કરવાની કે આપણો મેક્સિમમ એરિયા આપણો અંદર કવર થઈ જવો જોઈએ, બરાબર, અને અમુક બહારનો એરિયા બી કવર થાય તો એ બી કોઈ એટલું બધું ઇશ્યુ ના આવે. The figure is thus replaced by the polygon which is then divided into the number of triangles. બરાબર. કે આખો આ પોલિગોન જેવો એરિયા છે આપણો, બરાબર, એને નંબર ઓફ ટ્રાયંગલ્સમાં આપણે ડિવાઈડ કરેલા છે. બરાબર છે. તો આ થઈ આપણી ફર્સ્ટ મેથડ, બાય ડિવિઝન ઇન્ટુ ધ ટ્રાયંગલ્સ. બરાબર. નેક્સ્ટ મેથડ આપણી છે બાય ડિવિઝન ઇન્ટુ ધ સ્ક્વેર્સ. It consists in placing over the figure pieces of tracing paper ruled out into the square, each square representing a definite amount of area. બરાબર. લાઈક આ વાત કરીએ, આપણું આખું ટ્રેસિંગ પેપર છે સ્ક્વેરનું, બરાબર, એ ટ્રેસિંગ પેપરની નીચે આપણો જે એરિયાનો મેપ છે, બરાબર, કે એનો જે આપણું ફિગર છે એ આપણે નીચે મૂકી અને એના ઉપર આખું ટ્રેસ કરવાનું, બરાબર, અને ઇન ધ ડિવાઇડેડ ઇન્ટુ ધ નંબર ઓફ
સ્મોલર સ્કેલ્સ કે સ્મોલ સ્ક્વેરમાં આપણે એને ડિવાઈડ કરી દઈએ છીએ. It consists in placing over the figure piece of tracing paper ruled out into the square, each square representing a definite amount of area. The number of complete square within the boundary is counted, and in addition to the incomplete square, which are more than half are counted as complete, and those less than half are neglected. બરાબર છે. હવે આમાં કેવી રીતે કરવાનું આવે કે આ આપણે આખું ટ્રેસ કરી દીધું, બરાબર. એના ઉપર આપણે ખબર પડે કે ભાઈ આપણો એરિયા જે તમને લાઈન દેખાય છે કર્વેચર પોલીગોન જે દેખાઈ રહ્યો છે, બરાબર, એટલો એરિયા આપણો કવર થઈ રહ્યો છે, બરાબર. સો હવે આ મેથડમાં શું કરવાનું કે જેટલા બી કમ્પ્લીટ સ્ક્વેર્સ છે કે જે એરિયાની અંદર આવી રહ્યા છે, બરાબર, કે આ બાજુ જે કર્સર ફરી રહ્યું છે એ બધા જ સ્ક્વેરનું આપણે સમેશન લીધું કે ભાઈ ઓકે નંબર ઓફ સ્ક્વેર્સ આટલા છે જે કમ્પ્લીટ છે, બરાબર. હવે વાત આવે જે આ બધા ઇનકમ્પ્લીટ સ્ક્વેર છે, બરાબર, કે અમુક અડધા અડધા છે, બરાબર. સો આમાં એવું કન્સિડર કરવામાં આવે કે જો ઇફ તમારું જો ઇફ એ સ્ક્વેર હાફલી ફિલ્ડ હોય, બરાબર, લાઈક આ મારું જે કર્સર છે ત્યાં આપણે વાત કરું તમને, બરાબર છે. તો આ શું છે કે ભાઈ મોર દેન 50% ઓફ ધ સ્ક્વેર એરિયા આર ઇન્ક્લુડ ઇન ધ અવર ટ્રેસિંગ એરિયા, બરાબર. તો આ આપણે કાઉન્ટમાં કરવામાં આવે. પણ ઇફ કોઈ આ ટાઈપનું જે આપણો એરિયા છે, બરાબર, કે આ એકદમ બહુ નાનો નિગ્લેક્ટ કરી શકાય એવું છે, સો એ જગ્યાને આપણે નિગ્લેક્ટ કરી દઈએ છીએ. The number of complete squares within the boundary is counted, and in addition to the incomplete squares, which are more than half, are counted as complete, and those less than half are neglected. બરાબર, કે અડધા ઉપરનો જેટલો ભરાયેલો હોય તો એને આપણે કમ્પ્લીટ સ્ક્વેર ગણીએ છીએ, જ્યારે અડધા બાકીનો જે છે એને આપણે નિગ્લેક્ટ કરી લઈએ છીએ. The required area is equal to the total number of squares multiplied by the amount of area which each square present. બરાબર. The required area is equal to the total number of square. બરાબર છે કે ભાઈ ટોટલ આપણે જેટલા બી સ્ક્વેર નંબર આપણને મળ્યા છે એને આપણે મલ્ટીપ્લાય કરી દઈએ કે એ એરિયા આપણને ખબર છે કે ભાઈ 1/1 છે, 2/2 છે. એ પર્ટિક્યુલર જ્યારે બી આપણે ટ્રેસિંગ કરતા એની પહેલા આપણે નક્કી કરી લીધું હોય કે ભાઈ દરેક ટ્રાયંગલ દરેક સ્ક્વેરનો એરિયા આપણે કેટલો રાખવાનો છે. The required area is equal to the total number of squares multiplied by the amount of area which each square represent. બરાબર છે. તો આ રીતે એની મેથોડોલોજી હતી, બરાબર છે. તો આ રીતનો યુઝ કરી અને આપણે એરિયા ફાઇન્ડ કરવામાં આવે છે બાય ધ ડિવિઝન ઇન્ટુ ધ ટ્રાયંગલ્સ એન્ડ બાય ડિવિઝન ઇન્ટુ ધ સ્ક્વેર્સ, બરાબર. સેકન્ડ છે તમારું એરિયાઝ બાય ધ એપ્લિકેશન ફોર્મ્યુલા. તો એમાં તમને બધા જ રૂલ્સ અને બધા ખબર છે, એના જે ફોર્મ્યુલાઝ જે છે, બરાબર. ટ્રેપેઝોડિયલ છે, સિમ્પસન છે, મિડ ઓર્ડિનેટ છે, બરાબર છે. સો એ મારે રિપીટ કરવાની જરૂર નથી, બરાબર છે. હવે નેક્સ્ટ આપણો છે એક્ઝામ્પલ, બરાબર. The following perpendicular offset were taken at the 20-meter intervals from a baseline to an irregular boundary line. બરાબર, કે દરેક 20-20 મીટરના ડિસ્ટન્સે આપણને એક એરિયા આપણને આપેલો છે કે એને બેઝ લાઇનને આપણે કન્વર્ટ કરેલી છે, બરાબર. હવે આ રીતે કન્વર્ટ થઈ જાય, બરાબર, કે 5.9, 12.4, 16.5, 15.3, 18.4, 20.9, 24.2, 21.8 and 19.2 meters. Calculate the area enclosed between the baseline, the irregular body line, and the first and last offset by the trapezoidal and the Simpson rule. બરાબર. સો આપણે કોમન ડિસ્ટન્સ આપણને કેટલું છે 20 આપણને આપેલું છે કોમન ડિસ્ટન્સ, બરાબર. અને આ જે વસ્તુ આપણને આપેલી છે એ દરેકની હાઈટ છે ઓર્ડિનેટની, બરાબર, કે ફર્સ્ટ ઓર્ડિનેટ, સેકન્ડ, થર્ડ, ફોર્થ, ફિફ્થ, સિક્સ, સેવન, બરાબર છે. જેમ લાઈક તમને એનોટેટ કરીને સમજાવું તો વધારે ખ્યાલ આવશે. આ આપણે બેઝ લાઈન આપણી છે, બરાબર. આને આપણે અમુક નાના નાના સ્મોલર સેક્શન્સમાં આપણે એને ડિવાઈડ કરી દીધું છે. ફિગરમાં થોડું સમજી લેવું, પ્રોપર એનોટેટ થતું નથી, બરાબર છે. અહીંથી આપણે સ્ટાર્ટ કરીએ, આ રીતનું કંઈક આપણું ફિગર આપણે જોઈ હતી, સમજી લો. સો આ જે તમને દેખાઈ રહ્યું છે 5.9, 12.5, બરાબર, એ દરેક આ વસ્તુ છે, આની જે હાઈટ આપેલી છે તમને એ વસ્તુ છે, ઓર્ડિનેટની આપણે ટોટલ હાઈટ છે, અને આપણે કોમન ડિસ્ટન્સ આપેલું છે 20, બરાબર. સો આપણે
આપણને કીધું છે calculate the area enclosed between the baseline, the irregular body line and the first and last offset by the trapezoidal rule and Simpson rule. બરાબર, તો એરિયા બાય ધ ટ્રેપેઝોઇડલ રૂલ. Just a moment. Okay. So, trapezoidal નું આપણું ઇક્વેશન હતું d into first ordinate plus last ordinate divided by 2 plus the remaining sum of the remaining ordinates. બરાબર. So આપણો first ordinate શું છે 5.9 અને last ordinate આપણું છે 19.2. બરાબર, તો d આપણું કેટલું ડિસ્ટન્સ હતું 20 મીટર્સ. બરાબર છે, તો d 20 into first ordinate 5.9 plus last ordinate 19.2 divided by 2 into plus the sum of the remaining ordinates. બરાબર, કે આપણે આ જેટલા રિમેનિંગ ઓર્ડિનેટ્સ આપણે રહ્યા એનો આપણે ટોટલ કર્યું. બરાબર, તો આપણને કંઈક એરિયા મળ્યો 2841 સ્ક્વેર મીટર. બરાબર, આપણને આ ટોટલ એરિયા મળ્યો એરિયા બાય ધ ટ્રેપેઝોઇડલ રૂલ્સ. બરાબર, હવે આપણે વાત કરીએ એરિયા બાય ધ સિમ્પસન રૂલ્સ. તો એનું ઇક્વેશન શું હતું? A is equal to common distance by 3 into first ordinate plus last ordinate plus 2 times the sum of the odd ordinates plus 4 times sum of the even ordinates. બરાબર છે, તો ફર્સ્ટ ઓર્ડિનેટ અને લાસ્ટ ઓર્ડિનેટનું આપણું ટોટલ હતું 5.9 પ્લસ 19.2. બરાબર છે, તો આપણને કંઈક મળતું હતું 25.1. બરાબર, તો આ બધાને આપણે સમ કર્યા અને એ આપણે એરિયામાં મૂક્યું. બરાબર, તો એરિયા ઇઝ ઇક્વલ ટુ 20/3 ઇન્ટુ 25.1 is what summation of the first ordinate plus last ordinate plus 2 times sum of the odd ordinates. So sum of the odd ordinates નું આપણું હતું 59.1 મીટર અને 4 times sum of the even ordinate, તો એનું હતું 70.4 મીટર. બરાબર છે, એનું આપણે ટોટલ સમેશન મારીએ તો આપણો આન્સર આવે છે 2832.667 સ્ક્વેર મીટર. બરાબર, સો જો બે વચ્ચેનો ડિફરન્સ ખાસો છે. આમાં 2841 સ્ક્વેર મીટર છે અને આમાં છે 2832 સ્ક્વેર મીટર. બરાબર, તો આપણે જ્યારે સિમ્પસન રૂલ્સ અને ટ્રેપેઝોઇડલની આપણે જે થિયરી ભણ્યા હતા, બરાબર, તો એ વખતે આપણે સિમ્પસન રૂલના એડવાન્ટેજમાં હતું કે ભાઈ આ જે મેથડ્સ છે એ આપણને નિયરલી એક્યુરેટ રિઝલ્ટ તમને પ્રોવાઈડ કરે છે રાધર ધેન ધ મિડ ઓર્ડિનેટ, એવરેજ ઓર્ડિનેટ એન્ડ ટ્રેપેઝોઇડલ રૂલ્સ. બરાબર, સો ક્લિયર તમને બંનેમાં દેખાય છે કે આમાં 241 સ્ક્વેર મીટર છે જ્યારે આમાં છે 2832 સ્ક્વેર મીટર. સો આપણે એ ડિફરન્સીસ દેખાઈ રહ્યા છે. બરાબર, સો જે સિમ્પસન્સ મેથડ જે છે એ વધારે એક્યુરેટ છે રાધર ધેન ધ ટ્રેપેઝોઇડલ મેથડ. બરાબર છે. સો નેક્સ્ટ આપણે જોઈએ, બરાબર, ડિસ્ટન્સ ઇન મીટર્સ like 0 to 20, 20 to 40, 40 to 60, 60 to 80, 80 to 120, 120 to 160, so 160 to 200, 240. બરાબર, આપણને દરેક ડિસ્ટન્સ આપેલું છે, કોમન ડિસ્ટન્સ દરેક ઓફસેટની વચ્ચે. બરાબર છે, અને ઓફસેટ ઇન મીટર છે 24.20, 16, 12, 8. બરાબર, આ આપણને બધાના ઓફસેટ્સ આપેલા છે કે ભાઈ કેટલા ઓફસેટ આપણે છે. So calculate the area by the Simpson rule and the trapezoidal rules. બરાબર, તો હવે આના આગળના સમમાં શું હતું કે આપણને કોમન ડિસ્ટન્સ એક જ આપેલું છે કે ભાઈ 20 મીટરના ઇન્ટરવલ પર છે, ઇક્વલ ઇન્ટરવલ્સ પર. બરાબર, પણ આ એક્ઝામ્પલમાં શું છે કે દરેક ડિસ્ટન્સ અલગ અલગ છે. સો આપણે દરેક વખતે અલગ ફાઇન્ડ કરવું પડે. બરાબર, તો બાય ધ સિમ્પસન રૂલ, સિમ્પસનનો આપણો રૂલ છે તો કોમન ડિસ્ટન્સ બાય 3 ઇન્ટુ just a moment, 24 ઓકે. સો એક તમે જુઓ કે ભાઈ આમાં 0 થી લઈને 80 સુધી સિમિલર ડિસ્ટન્સ છે, લાઈક 20 ના. પછી 80 ટુ આપણે જે છે એમાં 40 ના ડિસ્ટન્સ છે 240 સુધી, અને 240 થી 300 સુધીમાં 30 ના ડિસ્ટન્સ છે. બરાબર, તો કોમન ડિસ્ટન્સ આપણે 20/3 24 into 8. હવે આ 0.20 છે. બરાબર,
સો હવે જ્યારે બી તમે એરિયા ફાઇન્ડ કરતા હોય તો ઇફ તમારે ઇન્ટીજર પછી તમારા પોઈન્ટ પછી જો 50 કરતા વધે તો તમારે એનું પ્લસ લઈને ચાલવાનું, પણ જો એ તમારો એરિયા 0.50 કરતા ઓછો હોય બરાબર તો તમારે જે લેસર સાઇડનો જે એરિયા છે આપણો એ આપણે લેવાનો. ઇફ અહીંયા 24.70 હોત તો આપણે અહીંયા 25 લેત બરાબર, પણ અત્યારે શું છે 24.20, સો આપણે એને લઈએ છીએ 24 જ બરાબર. સો d/3 ફર્સ્ટ ઓર્ડિનેટ પ્લસ લાસ્ટ ઓર્ડિનેટ પ્લસ 2 times sum of the odd ordinate plus 4 times sum of the even ordinate બરાબર. તો ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ અને ફોર્થ. ઓકે એટલે પોઈન્ટ નથી, સોરી તમારે આ ફિગર છે 0 પર 24 છે, 20 પર 20 છે બરાબર. સો ધ ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ, ફોર્થ અને ફિફ્થ બરાબર. તો એનું આપણે ઇક્વેશન કરીએ બાય સિમ્પસન રૂલ તો આપણને દરેકના એરિયા મળશે A1, A2, A3 બરાબર. હવે આનું સમેશન કરો તો તમને કંઈક એરિયા મળે છે 4753 સ્ક્વેર મીટર. સો સેમ એવી રીતે જે ટ્રેપેઝોઇડલ રૂલ હતો આપણો તો એમાં શું હતો, કોમન ડિસ્ટન્સ ઇનટુ ફર્સ્ટ ઓર્ડિનેટ પ્લસ લાસ્ટ ઓર્ડિનેટ ડિવાઇડેડ બાય 2 પ્લસ ધ સમ ઓફ ધ રિમેનિંગ ઓર્ડિનેટ્સ. તો એનું જ્યારે આપણે ઇક્વેશન કરીએ છીએ સિમ્પ્લિફાઈ કરીએ છીએ તો આપણને કંઈક એરિયા મળે છે 4790 સ્ક્વેર મીટર બરાબર. સો બંને વચ્ચેનો ડિફરન્સ જો કે આમાં આપણને મળતું હતું 4753 સ્ક્વેર મીટર, જ્યારે ટ્રેપેઝોઇડલ રૂલમાં આપણને મળતું હતું 4790 સ્ક્વેર મીટર બરાબર. સો થોડો ડિફરન્સ છે. જ્યારે જે સિમ્પસન રૂલની આપણી જે મેથોડોલોજી છે એ ટ્રેપેઝોઇડલ રૂલ કરતાં વધારે કન્વિનિયન્ટ છે અને વધારે એક્યુરેટ છે. ઓકે, સો નેક્સ્ટ છે આપણું પ્લેનિંગ મીટર બરાબર, જે આપણે જોઈ લીધું છે. આપણે એનો એક્ઝામ્પલ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈ લઈશું. ઓકે, સો સી યુ ઇન ધ નેક્સ્ટ લેક્ચર.